હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 25મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા મેં તમને જણાવી દઉં કે મેં તમને કીધું એ પ્રમાણે 23-24ના વિડીયો ઓલરેડી પબ્લિશ થઈ ચૂકેલા છે અને અમારો આજનો ત્રીજો વિડીયો છે 25મી ડિસેમ્બરનો. તો આજના વિડીયોમાં આપણે 25મી ડિસેમ્બરના વિડીયોની ચર્ચા કરશું અને બાકી હવે પછી બે વિડીયો આવશે અને એ પણ આજના દિવસમાં જ આવી જશે. લગભગ નાઇટમાં 11 વાગે આવશે, રાત્રિના 11 વાગ્યા આસપાસ, 11 વાગ્યા પછી. બરાબર? તો 11 થી 12 વચ્ચે ગમે ત્યારે એ વિડીયો આવી શકે છે. ઓકે, અને બાકી 26 અને 27ના બાકી છે, તો એ 26-27ના આજે જ તમને મળી જાય એવો મારો પૂરો પ્રયત્ન રહેશે. બરાબર? નોર્મલી 11 વાગ્યા પછી તમને 100% મળી જશે એવો મારો પ્રયાસ રહેશે. બરાબર? તો શરૂ કરીએ આજનો વિડીયો. અને બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ છે, તો તમે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે અને પ્લે સ્ટોરમાં પણ જઈ તમે સર્ચ કરી શકો છો સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક ચાટ પર. આપણો ઓફિશિયલ લોગો છે એ તમને પ્લે સ્ટોરની એપ્લિકેશનમાં જોવા મળશે. તો તમે આપણી એપ્લિકેશનમાં આપણો કોર્સ બાય કરી શકો છો. કરંટ અફેર માટે 399 પ્રાઇસ છે. ઈ મેગેઝિન મળશે, ટેસ્ટ આપી શકશો, આ બધી ફેસિલિટી તમને એમાં મળશે. બરાબર? તો કોઈ પણ ઈ મેગેઝિન છે પેન્ડિંગ નથી, બધી જ તમામ ઈ મેગેઝિન અત્યારે અપલોડ થઈ ચૂકી છે. બરાબર? અને ડિસેમ્બરનો વીક 3 છે એ શોર્ટ ટાઈમમાં હમણાં તમને 1-2 દિવસની અંદર એપ્લિકેશનમાં જોવા મળશે અને વીક 3ની ટેસ્ટ પણ તમને હમણાં જોવા મળશે. તો શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ચીનમાં કોરોના વાયરસનો એક નવો વેરિયન્ટ છે. બરાબર? ખૂબ જ તીવ્રતાથી એનો ફેલાવો થઈ રહ્યો છે ચીનની અંદર. આ નવા વેરિયન્ટનું નામ શું છે? તો નવા વેરિયન્ટનું નામ છે BF.7. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આ કોરોનાનો ચેપ છે ચીનની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો. એમાં ઓમિક્રોનનો જ નવો વેરિયન્ટ છે એવું કહેવાય છે. ઓમિક્રોનનો એક વેરિયન્ટ છે BF.7. હવે વેરિયન્ટ સમજતા પહેલા હું તમને એક વસ્તુ સમજાવું. તમે કોઈ એક કાગળ લઈ અને ઝેરોક્સ વાળાની દુકાને જાઓ, બરાબર? તમે 5 કોપી કઢાવી એની, બરાબર? હવે 5 કોપીમાંથી એક કોપી છે ડલ આવી. છેલ્લે તમે એ ડલ વાળી કોપી લઈને ગયા, બરાબર? અથવા તો કંઈક બ્લેક આવી ગયું, તો એ કોપી લઈને ફરી વખત ઝેરોક્સ કરાવવા જાઓ, થોડુંક વધારે બ્લેક આવી ગયું 5 કોપીની અંદર, ફરી પાછી 5 કરાવી, એમાં વધારે બ્લેક આવી ગયું. તો પછી છેલ્લી કોપી લઈ પાછી તમે ઝેરોક્સ કરાવવા ગયા, એમ કરતા કરતા તમારું જે ઝેરોક્સનું કાગળ છે ધીમે ધીમે થઈને હાવ બ્લેક થઈ ગયું છે. બરાબર? હવે આખું કાગળ જ બ્લેક થઈ ગયું છે. તો આખું કાગળ બ્લેક થઈ ગયું એટલે એના જે પ્રોપર્ટી હતી, તમે પેલા જે માની લો કે તમે કંઈક તો ફોર્મ હતું એની પ્રિન્ટ કઢાવવા જતા હતા અને હવે એ ફોર્મની અંદર કઈ માહિતી દેખાતી જ નથી. બરાબર? તો આખું કંઈક નવી જ વસ્તુ ક્રિએટ થઈ ગઈ. તો એ નવી વસ્તુ ક્રિએટ થઈ ગઈ, બરાબર? એ જ ટાઈપનું વાયરસમાં હોય. વાયરસ પોતાના જેવા વાયરસની ઝેરોક્સ બનાવે. બરાબર? બોડીની અંદર છે વાયરસ પોતાના જેવા નવા વાયરસ બનાવતો જાય અને વાયરસ બનાવતા બનાવતા કંઈક એવું થાય, બરાબર? જેમ કેમ ઝેરોક્સમાં કંઈક વચ્ચે બ્લેક આવી જાય છે અથવા તો વ્હાઈટ થઈ જાય છે, તો સેમ એવી જ રીતે વાયરસની સાથે છે, કંઈક ચેન્જ આવી જાય અને ધીમે ધીમે ચેન્જ બહુ મોટો થઈ જાય. તો એ મોટો ચેન્જ છે, બરાબર, એને કહેવાય વેરિયન્ટ. બરાબર? ખ્યાલ આવી ગયું? અને માની લો કે માઇનોર ચેન્જ થયો હોય તો એને કહેશું મ્યુટેશન. બરાબર? તો આ મ્યુટેશન અને વેરિયન્ટ, બરાબર, દરેક મ્યુટેશન વેરિયન્ટ નથી હોતા. દરેક વેરિયન્ટ છે, બરાબર, એને મ્યુટેશન કહી શકાય, પણ દરેક મ્યુટેશન છે એને વેરિયન્ટ ના કહી શકાય. આ ખાસ ધ્યાન રાખજો. બરાબર? તો આ હાલની અંદર છે ચીનની અંદર ખૂબ જ કોરોનાનો વધારો જોવા મળ્યો છે અને ચીનની હાલત કેવી છે એના વિડીયો સોશિયલ મીડિયામાં પણ બહુ વાયરલ થઈ ગયા છે. બરાબર? તમે વિડીયો સોશિયલ મીડિયાની અંદર પણ જોઈ લીધા હશે. તો અત્યારે ચીનની પરિસ્થિતિ છે ખૂબ જ ભયાનક છે. ઓકે, તો એના કારણે અત્યારે લગભગ વિશ્વની ઘણી બધી સ્ટોક માર્કેટ છે, ઓકે, તો એ બધી ક્રેશ થઈ ગઈ ચીનના આ ન્યૂઝના કારણે. અને બાકી વાત કરીએ તો અત્યારે આ વાયરસ છે ખૂબ જ ચર્ચામાં છે BF.7. મેઇન રીઝન શું છે ચીનમાં આ વાયરસ ફેલાઈ ગયો? ચીનની અંદર છે વેક્સિનેશન ખૂબ જ ઓછું થયું હતું. બરાબર? એવું કહેવાય છે. ચીનની વેક્સિન છે એને એપ્રુવલ તો તાત્કાલિક મળી ગયું હતું, પણ ત્યાંના લોકોએ વેક્સિનેશન બહુ ઓછું કરાવેલું હતું ઇન્ડિયાની કમ્પેરમાં. ઇન્ડિયાના મોસ્ટ ઓફ, આમ કહીએ તો મોસ્ટલી ઘણા બધા લોકો છે, બરાબર, કોઈ બાકી ના રહી જતું હોય તો ઘણા લોકો છે એને આ વેક્સિન છે, બરાબર, લગાડી લીધી છે મોસ્ટલી. બરાબર? જ્યારે એની કમ્પેરમાં ચીનની અંદર છે 50% જેટલા લોકોએ પણ વેક્સિન માંડ લગાડેલી છે. બરાબર? અને બાકી વાત કરીએ તો આ એક મોટું રીઝન છે કે ત્યાં ચીનની અંદર છે અત્યારે કોરોનાનો ખૂબ જ મોટો ફેલાવો થયેલો છે. બરાબર?
બાકી વેરિએશન શું, મોટેશન શું, એ બધી મેં તમને હાવ સિમ્પલ લેંગ્વેજમાં સમજાવેલું છે, જેથી તમને આ સમજવામાં સરળતા રહે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મદન મોહન માલવીય એમની કેટલામી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવેલી? એમની 161મી જન્મજયંતિ છે. હવે આ તમારે યાદ નથી રાખવાનું, કેમ કે આવા ક્વેશ્ચન હવે નીકળતા બંધ થઈ ગયા છે, છતાંય મારાથી લેવાઈ ગયું છે. તો 161મી જન્મજયંતિ કોની છે? તો કે મદન મોહન માલવીયાની. રેર કેસમાં પણ કદાચ પૂછવું હોય તો પૂછે, બાકી હવે આવા ક્વેશ્ચન નથી આવતા પરીક્ષાની. યાદ રાખવાનું શું છે એમાંથી એ કહી દઉં. તો એમનો જન્મ ક્યારે થયો એ યાદ રાખીશું. 25મી ડિસેમ્બર 1861. ત્યારે એમનો જન્મ થયેલો બ્રિટિશ ઇન્ડિયા વખતમાં, ભારતની અંદર અહેમદાબાદ ખાતે. ભારત રત્ન એવોર્ડ એમને મળેલો છે મદન મોહન માલવીયાને. બરાબર, એ ક્યારે મળેલો? તો કે 2015માં. 2015માં ભારત રત્ન મળેલો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એના 4 વખત અધ્યક્ષ બનેલા મદન મોહન માલવીયા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કેટલા વખત? 4 વખત અધ્યક્ષ બનેલા. અખિલ ભારતીય હિન્દુ મહાસભા એના સ્થાપકમાંથી પણ એક હતા. તો મદન મોહન માલવીયા, પ્રશ્ન એમના વિશે એવું પૂછાય, અખિલ ભારતીય હિન્દુ મહાસભા એની સ્થાપના કોણે કરેલી? યાદ રાખીશું, મદન મોહન માલવીયા. આ ખાસ યાદ રાખશું. રાષ્ટ્રીય સુશાસન દિવસ ક્યારે ઉજવેલો? એક રાષ્ટ્રીય સુશાસન સપ્તાહ હતો 19 થી લઈને 25 ડિસેમ્બર સુધી. હવે અહીંયા તમને એવું પૂછ્યું છે, રાષ્ટ્રીય સુશાસન દિવસ કયો છે? તો એ કયો છે? 25મી ડિસેમ્બર, અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ. એમની 2 દિવસ પહેલા કિસાન દિવસ આવે છે, ચૌધરી ચરણસિંહનો જન્મદિવસ. બરાબર, 23મી ડિસેમ્બરે. તો 25 ડિસેમ્બર આન્સર આવશે. તો હાલમાં જ 25 ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવેલી, અને અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય સુશાસન દિવસ તરીકે ઉજવીએ છીએ. સૌથી પહેલી વખત 2014માં ઉજવાયેલો, અને લોકસભામાં લગભગ તે 9 વખત ચૂંટાયેલા છે, અને રાજ્યસભામાંથી 2 વખત, એમ કુલ 11 વખત સંસદમાં ચૂંટાયેલા છે. સંસદમાં કેટલી વખત? તો કે 11 વખત. 9 વખત લોકસભામાંથી, અને 1 વખત છે, 2 વખત છે રાજ્યસભામાંથી ચૂંટાયેલા હતા. બરાબર, આ ખાસ એમના વિશે આપણે યાદ રાખીશું. બાકી ભારતના તે કેટલામાં વડાપ્રધાન હતા, એક ક્વેશ્ચન એમના વિશે એવો પણ પૂછાય. તો ભારતના 10મા વડાપ્રધાન હતા. અને બાકી વાત કરું તો 2015માં જ એમને ભારત રત્ન પુરસ્કાર પણ મળેલો છે, અને એમને 1992માં પદ્મ વિભૂષણ પણ મળેલો હતો. બરાબર, ભારતની અંદર છે હરિયાણા રાજ્ય છે, એને 2020ને સુશાસન વર્ષ તરીકે પણ ઉજવેલું હતું. એ પણ આપણે સાથે સાથે યાદ રાખીશું. બાકી થોડાક આવા જ મહાપુરુષો છે, એમની જન્મજયંતિ વિશે વાત કરી દઉં તમને. તો હમણાં જ વાત કરી એ પ્રમાણે કિસાન દિવસ ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ 23 ડિસેમ્બરે હોય. અટલ બિહારી વાજપેયી વિશે પણ વાત થઈ ગઈ. 25 ડિસેમ્બર રાષ્ટ્રીય સુશાસન દિવસ. સ્વામી વિવેકાનંદ એમની જન્મજયંતિ છે. બરાબર, 12 જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવે છે. આ વખતે કર્ણાટકની અંદર ઉજવવાના છીએ. મુખ્ય જે યુવા સંમેલન છે, બરાબર, તો એ કર્ણાટકમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરશે. 31મી ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ હોય, એમને આપણે એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. 2 ઓક્ટોબર ગાંધીજી જન્મજયંતિ હોય છે, એને આપણે અહિંસા દિવસ તરીકે ઉજવીએ છીએ. 14 નવેમ્બરે જવાહરલાલ નહેરુની જન્મજયંતિ હોય, એને આપણે બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ. વિશ્વ બાલ દિવસ પૂછે તો 20મી નવેમ્બર. બાકી 20 ઓગસ્ટે રાજીવ ગાંધીની જન્મજયંતિ હોય, એને આપણે રાષ્ટ્રીય સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ. આ બધા અગત્યના પ્રધાનમંત્રીઓ છે, એને આપણે યાદ રાખવાના છે, અથવા તો અગત્યના મહાપુરુષો છે, જેમની જન્મજયંતિને આપણે કંઈક ને કંઈક દિવસ તરીકે ઉજવીએ છીએ. બરાબર, તો દરેક પોઈન્ટ અગત્યના છે પરીક્ષા માટે. અહીંથી કંઈ પણથી તમને પ્રશ્ન પૂછાઈ શકે. નાનકડી એવી એક સ્લાઇડ છે, પણ આમાંથી ઘણું બધું અગત્યની માહિતી છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જાય. ભારતની કુલ કેટલી સાઇટને વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં હાલમાં જ ઉમેરવામાં આવી છે? યુનેસ્કોએ એક બેઠક કરી હતી, એમાં હાલમાં જ છે ભારતની 3 સાઇટને ઉમેરવામાં આવી વર્લ્ડ હેરિટેજ સાઇટની ટેન્ટેટિવ લિસ્ટમાં, કામચલાઉ યાદીની અંદર. કુલ 52 થઈ ગઈ કામચલાઉ યાદીની અંદર. બરાબર, પહેલા 49 હતી, અને હવે 3 નવી આવી, એટલે કુલ 52 થઈ ગઈ. બરાબર, તો આન્સર આવશે 3. બરાબર, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. 3 સાઇટને ઉમેરવામાં આવી. આ 3 કઈ છે? એક તો ગુજરાતનું વડનગર, ગુજરાતનું મોઢેરાનું સૂર્ય મંદિર છે, અને ત્રિપુરાની ઉનાકોટી. બરાબર, ગુજરાતનું મોઢેરાનું સૂર્ય મંદિર, ગુજરાતનું વડનગર, આ બંને મહેસાણા જિલ્લાની અંદર છે. બરાબર, અને ત્રિપુરાની ઉનાકોટી, આ ત્રણેયને અત્યારે કામચલાઉ યાદીમાં ઉમેરવામાં આવેલી. એમાંથી મારા ખ્યાલથી આ એકને તો 100% મળશે. બરાબર, કદાચ મોઢેરાનું સૂર્ય મંદિરને પણ મળે. બરાબર, અને 100% ત્રિપુરાની ઉનાકોટીને તો કદાચ 100% મળવું જ જોઈએ. બરાબર, હું એની પાછળની એક સ્ટોરી પણ છે, હમણાં વાત કરીશું આપણે.
સૌથી પહેલા વડનગર વિશે વાત કરીએ. મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે, ઐતિહાસિક સ્થળ છે. ચમત્કારપુર, આનંદપુર, સ્નેહપુર, વિમલપુરના નામથી ઓળખાય છે. વડનગરનું પ્રાચીન નામ શું? બરાબર, તો મોટે ભાગે આનંદપુર આવે. કયું શહેર ચમત્કારપુર નામથી ઓળખાય છે? વડનગર. સ્નેહપુર નામથી કયું ઓળખાય છે? વિમલપુર નામથી કયું ઓળખાય છે? બધામાં આન્સર વડનગર. પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલા છે, આમાંથી કંઈ પણ આવી શકે. કીર્તિ તોરણ વડનગરમાં ખૂબ પ્રખ્યાત છે. સોલંકી યુગના સમયમાં બંધાવવામાં આવેલું. પ્રશ્ન પૂછાય પરીક્ષાની અંદર કે વડનગર છે, બરાબર, એ કયા રાજાઓના સમયમાં બાંધ્યું? તો સોલંકી યુગના સમયગાળામાં, બરાબર, 12મી સદીમાં બંધાવવામાં આવેલું કીર્તિ તોરણ. ઓકે, વડનગર નહીં કીર્તિ તોરણ, વડનગરનું કીર્તિ તોરણ કયા સમયગાળામાં બંધાવ્યું? 12મી સદીમાં, સોલંકી યુગ. ઓકે, ત્યાંથી આગળ જઈએ તો એના પછી છે મોઢેરાનું સૂર્ય મંદિર. ત્યાં મોઢેરાના સૂર્ય મંદિરમાં એક કુંડ પણ આવેલો છે ટાંકી જેવો, એને રામકુંડ કહેવાય છે. તો એને પણ યાદ રાખવાનું છે, બરાબર. આખું મંદિર છે તેજસ્વી પીળા રેતીના પથ્થરમાંથી બનાવેલું છે. મહેસાણા જિલ્લાની અંદર કયા તાલુકામાં આવેલું? તો કે બેચરાજી તાલુકામાં આવેલું છે મોઢેરાનું સૂર્ય મંદિર. દિવસ રાત બંને સમાન હોય એ દિવસ એવો છે કે ત્યાં સૂર્યના કિરણો સીધા મંદિરના કેન્દ્રમાં ચમકે, અથવા તો સૂર્ય આખો મંદિરના કેન્દ્રમાં આવી જાય છે, બરાબર, એવું પણ કહી શકીએ. આ ખાસ અગત્યનું યાદ રાખશું. ઓકે, એના પછી છે ઉનાકોટીની શિલ્પ કૃતિઓ. આની પાછળ એક બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. એવું કહેવાય છે કે ભગવાન શિવ છે, બરાબર, એ 1 કરોડ દેવી દેવતાઓ સાથે છે કાશી જવા નીકળ્યા હતા, બરાબર. પછી કાશી જવા તો નીકળ્યા, ત્યાં રસ્તામાં આ ઉનાકોટી નામનું સ્થળ છે, ત્યાં રાત્રિએ આરામ કરવા માટે રોકાયેલા, બરાબર. પછી ભગવાન શિવે એવું કીધું કે ભાઈ બધા છે સૂર્યોદય થાય એ પહેલા આપણે સવારે જાગીને કાશી જવા માટે રવાના થઈ જશું. સૂર્યોદય થઈ ગયો, બરાબર, બીજા બધા સુતા રહ્યા, માત્ર ભગવાન શિવ જાગ્યા, બાકીના બધા સુતા હતા. તો ભગવાન શિવ ક્રોધમાં આવી ગયા અને ક્રોધમાં આવી એક શ્રાપ આપી દીધો. બધા પથ્થરમાં બની ગયા, બરાબર. શ્રાપ આપીને બધાને પથ્થરના બનાવી દીધા. અને એવું કહેવાય છે કે ત્યારથી અત્યાર સુધી આ એ જ રીતે ત્યાં પથ્થરના બનેલા રહેલા છે, બરાબર. તો પછી ભગવાન શિવ ત્યાંથી કાશી જવા રવાના થઈ ગયા અને આ બધાને પથ્થરમાં બની જવાનો શ્રાપ આપી દીધો, બરાબર. તો આવી એક માન્યતા છે, બરાબર, હિન્દુ પૌરાણિક કથાઓની. તો બની શકે કે આને આગળ જતા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળી શકે, બરાબર, કેમ કે ખૂબ જ પ્રાચીન મહત્વ છે આનું. લગભગ આ શૈવ તીર્થ યાત્રા છે 7મી સદીથી લઈ અથવા તો 9મી સદી સુધીની હોઈ શકે છે. ઇતિહાસકારો છે એનું એવું માનવું છે કે કાં તો 7મી સદીનું છે, કાં તો 9મી સદી, અથવા તો આ બેની વચ્ચેનો સમયગાળો છે. તો ઉનાકોટી એનો અર્થ જ એવો થાય કે 1 કરોડથી ઓછો, બરાબર. તો અસંખ્ય એવો પણ અર્થ કરી શકાય, અથવા તો 1 કરોડ જેવો પણ કહી શકાય. 1 કરોડ દેવી દેવતાઓ સાથે છે ભગવાન શિવ કાશી જવા નીકળ્યા હતા. સૂર્યોદય પહેલા જાગીને કાશી જવા માટે ત્યાં રાત્રિ રોકાણ કર્યું. પછી સૂર્યોદય થાય પહેલા જાગીને કાશી જવા માટેનું બધાને સૂચન કરેલું, પણ સવારે ભગવાન શિવ સિવાય બીજું કોઈ ઉઠ્યું નહીં, તો બધાને પથ્થરની મૂર્તિ બનવાનો શ્રાપ આપી દીધો ભગવાન શિવે, અને પોતે કાશી જવા માટે રવાના થઈ ગયા. ત્યારથી ઉનાકોટીની અંદર આ 1 કરોડથી પણ ઓછી પથ્થરની મૂર્તિઓની કોતરણીઓ છે, બરાબર, મૂર્તિઓ છે અથવા તો કોતરણીઓ છે, ત્યાં બંને વસ્તુ છે, બરાબર. તો ત્યારથી હાલ સુધી હયાત છે આ બધી કલાકૃતિઓ ત્યાં, બરાબર. અને બાકી ઉનાકોટી છે, બરાબર, એને કોટીશ્વર કાલ ભૈરવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉનાકોટીશ્વર કાલ ભૈરવ તરીકે પણ આને ઓળખવામાં આવે છે. તે પણ યાદ રાખીશું. એપ્રિલ મહિનામાં અહીંયા અશોકાષ્ટમી મેળો પણ ભરાય છે, તે પણ આપણે યાદ રાખીશું. હજારો યાત્રાળુઓ ત્યાં આવે. ઓકે, આ બધું એનું ધાર્મિક મહત્વ છે. મારા ખ્યાલથી ત્રિપુરાની સાઈડને મળી શકે છે, જસ્ટ ખાલી અનુમાન છે મારું, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ હવે. તાજેતરમાં સામાજિક પ્રગતિ સૂચકાંક એમાં કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ છે એને સૌથી વધુ સ્કોર મેળવેલો છે? પુડુચેરીએ સૌથી વધુ સ્કોર મેળવેલો છે. રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો બંનેની અહીંયા વાત કરેલી છે, બંનેનો સમાવેશ થઈ ગયો આમાં. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. પુડુચેરીએ સૌથી વધુ સ્કોર મેળવેલો છે. આ જાહેર કોણે કરેલું? વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદે જાહેર કર્યું, બરાબર. શું જાહેર કર્યું? સામાજિક પ્રગતિ સૂચકાંક, બરાબર, ભારતના રાજ્યો અને જિલ્લાઓ માટે. તો થોડુંક એના વિશે વાત કરી લઈએ હવે. સૌથી ઉચ્ચતમ એસપીઆઈ સ્કોર મેળવનાર રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ કયું? તો કે પુડુચેરી. સૌથી ઓછો સ્કોર કોનો છે આમાં? તો કે ઝારખંડ અને બિહારનો.
મૂળભૂત માનવ જરૂરિયાતો પૂર્ણ કરવામાં સૌથી શ્રેષ્ઠ રાજ્ય હોય તો ગોવા, પુડુચેરી, લક્ષદ્વીપ, ચંદીગઢ, બરાબર. એ પાણીની સ્વચ્છતા અને આશ્રયના અંદર શ્રેષ્ઠ પ્રદર્શન સાથે ટોચના 4 રાજ્યમાં છે, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું, મૂળભૂત માનવ જરૂરિયાતો, બરાબર. એમાં ગોવા પ્રથમ ક્રમ પર, ત્યાર પછી પુડુચેરી, લક્ષદ્વીપ અને ચંદીગઢ, બરાબર. ત્યાર પછી સુખાકારી ફાઉન્ડેશન, એમાં વેલબિંગની વાત થાય છે અહીંયા. તો એમાં મિઝોરમ જે પહેલા સ્થાને છે, એના પછી હિમાચલ પ્રદેશ, લદ્દાખ અને ગોવા આવે છે. પછી પર્યાવરણની ગુણવત્તા માટે મિઝોરમ, નાગાલેન્ડ અને મેઘાલય ટોચના 3 રાજ્યો છે. તક માટે તમિલનાડુએ છે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન હાંસલ કર્યું છે. ટોપ બેસ્ટ પરફોર્મિંગ ડિસ્ટ્રિક્ટ પૂછે તો એઝોલ એ મિઝોરમમાં આવેલું છે, સોલન એ હિમાચલ પ્રદેશમાં આવેલું છે, શિમલા એ પણ હિમાચલ પ્રદેશની અંદર આવેલું છે. ટોપ 3 માંથી 2 તો હિમાચલના. ત્યાંથી આગળ જઈએ તો સિત્તિવાણી રાબુકા એ હાલમાં જ કયા દેશના નવા પ્રધાનમંત્રી બનેલા? સિત્તિવાણી રાબુકા ફિજીના નવા પ્રધાનમંત્રી બન્યા. તો આન્સર આવશે ફિજી. ઓપ્શન સી આપણો આન્સર થશે. ફિજી છે પ્રશાંત મહાસાગરનો એક દેશ છે, ત્યાંની રાજધાની સુવા છે, ત્યાં નવા જ પ્રધાનમંત્રી બની ગયા હમણાં સિત્તિવાણી રાબુકા. તો આટલું એમના વિશે ખાસ યાદ રાખીશું. બાકી ફિજીની અંદર છે એક વિશ્વ હિન્દી સંમેલન પણ થવાનું છે 2023ની અંદર, બરાબર. અને બાકી સૌથી પહેલું વિશ્વ હિન્દી સંમેલન તમને પૂછે તો 10 જાન્યુઆરી 1995માં, અને રાષ્ટ્રીય હિન્દી દિવસ પૂછે તમને, બરાબર, તો એ 14મી સપ્ટેમ્બરે. 10 જાન્યુઆરી આ સૌથી પહેલું સંમેલન થયું વિશ્વ હિન્દીનું, તો એ દિવસની યાદમાં 10 જાન્યુઆરી દિવસ છે વિશ્વ હિન્દી દિવસ તરીકે ઉજવાય છે, બરાબર. બાકી રાષ્ટ્રીય હિન્દી દિવસ પૂછે તો 14મી સપ્ટેમ્બર. નેક્સ્ટ વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ઇન નાઇટ ચાર્ટ નામથી એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો? વર્લ્ડ બેંકે આ રિપોર્ટ જાહેર કર્યો છે. આન્સર આવશે વર્લ્ડ બેંક. રવિન્દ્રનાથ ટાગોર પુરસ્કાર 2022 હાલમાં જ કોણે મેળવેલો? તો આ સુદીપ સેન અને શોભના કુમાર બંનેએ મેળવેલો છે રવિન્દ્રનાથ ટાગોર પુરસ્કાર. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા નવી દિલ્હી ખાતે ડાન્સ ટુ ડીકાર્બોનાઇઝ નામથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે? તો આ પેટ્રોલિયમ મંત્રાલય કરેલું છે. આન્સર આવશે પેટ્રોલિયમ મંત્રાલય. હાલમાં જ જાહેર કરેલ માહિતી પ્રમાણે 2023ના ફૂટબોલ વિશ્વકપનું આયોજન કયા દેશમાં થશે? તો આ મોરોક્કોમાં કરવામાં આવશે. આન્સર આવશે મોરોક્કો. હાલમાં કયા દેશ દ્વારા સૌ પ્રથમ વખત વર્લ્ડ ટેબલ ટેનિસ સિરીઝનું આયોજન કરવામાં આવશે? તો આ ભારતમાં કરવામાં આવશે. આન્સર આવશે ભારત. હાલમાં જાહેર થયેલ માહિતી પ્રમાણે પ્રધાનમંત્રી 12 જાન્યુઆરીના રોજ છે રાષ્ટ્રીય યુવા સંમેલનનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી કરશે? તો આ કર્ણાટકમાંથી કરશે. આન્સર આવશે કર્ણાટક. હાલમાં કયો દેશ સંયુક્ત રાષ્ટ્રની શાંતિ નિર્માણ આયોગનો સદસ્ય બન્યો? નેપાળ બનેલો. આન્સર આવશે નેપાળ. હાલમાં જ સોહેલ એજાજ ખાન કયા દેશની અંદર છે ભારતના નવા રાજદૂત બન્યા? સાઉદી અરબમાં ભારતના નવા રાજદૂત બન્યા. આન્સર આવશે સાઉદી અરબ. તો 25મી ડિસેમ્બરનો વિડીયો છે આ સાથે અહીં સમાપ્ત કરીએ. મળીએ 26મી ડિસેમ્બરના વિડીયોમાં. લગભગ રાત્રે 11 વાગ્યા સુધીમાં લાવવાનો પૂરો પ્રયાસ રહેશે. તો 26 અને 27મી ડિસેમ્બરનો વિડીયો, બરાબર. તો મળીએ થોડી ક્ષણોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ.